હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું હોટ ચોકલેટ। એ માટે મેં અહીંયા એક પેન લીધી છે। પેનમાં આપણે 3 કપ દૂધ રેડીશું અને ગરમ થવા દઈશું। દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે કોર્નફ્લોરને દૂધમાં ઓગાળી લઈશું। મેં 1 ચમચી કોર્નફ્લોર લીધો છે, એને દૂધમાં સરસ ઓગાળી લઈશું। દૂધ ઠંડુ જ લેવાનું, એટલે એમાં ગાંઠા ના પડે। એ જ રીતે આપણે અહીંયા મેં 3 ચમચી કોકો પાવડર લીધો છે, એને પણ આપણે દૂધમાં સરસ મિક્સ કરી અને ઓગાળી લઈશું। આ રીતે સરસ ઓગળી જઈને એકદમ લીસો થાય ત્યાં સુધી મિક્સ કરીશું। દૂધ ગરમ થઈ ગઈ છે, હવે એમાં આપણે 3 ચમચી ખાંડ નાખીશું। જો તમારે વધારે જોઈતી હોય તો થોડી વધારે પણ નાખી શકો। હવે ખાંડને ઓગાળવા દઈશું। હવે એમાં આપણે કોર્નફ્લોરની પેસ્ટ બનાવેલી એ નાખી દઈશું અને સતત હલાવતા રહીશું। આમાં જે આપણે કોકો પાવડર ઓગાળીને રાખ્યો છે એ પણ એમાં આપણે રેડી દઈશું અને સતત મિક્સ કરશું। આનાથી દૂધ થોડું ઘટ થઈ જશે અને આપણે જે બહારથી જેવી ચોકલેટો લાવીએ છીએ હોટ ચોકલેટ, એવી જ આપણી બનીને તૈયાર થશે। આને વધારે ઉકાળવાનું નથી, પણ નોર્મલ એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું। હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે, એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને એમાં આપણે ડાર્ક ચોકલેટ નાખીશું। આ ડાર્ક ચોકલેટ મેં ડાર્ક કમ્પાઉન્ડર આવે છે એ જ ચોકલેટ લીધી છે। જો તમારી જોડે ડાર્ક કમ્પાઉન્ડ ના હોય તો તમે કોઈ પણ કેડબરી ચોકલેટ લઈ શકો। અને ગેસ બંધ કર્યા પછી જ નાખવાની, નકર જો ચાલુ ગેસમાં નાખશો તો આપણે ચોકલેટ કડવી થઈ જશે। સતત થોડી વાર હલાવશું એટલે આપણી ચોકલેટ મેલ્ટ થઈ જશે। ચોકલેટ બધી આપણી મેલ્ટ થઈ જશે હવે, એટલે આપણી હોટ ચોકલેટ તૈયાર છે। હવે આપણે એને એક કપમાં લઈ લેશું। તૈયાર છે આપણી હોટ ચોકલેટ। જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરશો। ફરી મળીશું નવા વિડીયો સાથે। ધન્યવાદ।